ધોરાજીમાં ખેડૂતો દ્વારા ડુંગળીના નિકાસ માટે માર્કેટિંગ યાર્ડ ખોલી નાખવા માંગણી ઉઠી છે। હાલ કોરોના વાયરસને લઈ દેશભરમાં લોકડાઉન કરવામાં આવ્યું છે ત્યારે અત્યારે ખેડૂતોના વાવેતરનું નિકાસ બંધ હોવાથી ખેડૂતોની હાલત કફોડી બની છે। હાલના તબક્કે ડુંગળી છે અને ખાદ્ય ચીજમાં આવે છે, શાકભાજીમાં આવે છે, સરકાર એની યોગ્ય વ્યવસ્થા કરી યોગ્ય નિકાલ થાય તેવો પ્રયત્ન કરવામાં આવે તેવી માગણી ખેડૂતોમાંથી ઉઠવા પામી છે। ધોરાજીના ખેડૂતો ચોમાસામાં જે વાવેતર કરેલું હતું તેથી પાકમાં ઘણું નુકસાન વેઠવું પડ્યું હતું, તેમ છતાં ખેડૂતોએ શિયાળુ પેટમાં ડુંગળીનું વાવેતર કર્યું હતું અને ડુંગળીનો પાક મોંઘા બિયારણ લઈ અને તૈયાર કરવામાં આવ્યો છે। તો હાલ ડુંગળીની નિકાસ ન થતાં વેપારીઓ અડધી કિંમતમાં ડુંગળી માંગે છે, ત્યારે અડધી કિંમતમાં પણ વેપારીને ખેડૂત ડુંગળી આપે તો વીઘે 18 થી 20 હજાર રૂપિયાની નુકસાની ખેડૂતને વેઠવી પડે તેવી પરિસ્થિતિ છે। એક બાજુ ખેડૂત પાસે લણવાના પૈસા નથી તો ખેડૂત પાસે માલનો પણ ભરાવો થઈ ગયો છે, ત્યારે ડુંગળીની નિકાસ અને હરાજી માટે માર્કેટિંગ યાર્ડ ખોલી નાખવામાં આવે અને ખેડૂતોની પરેશાની દૂર કરવામાં આવે તેવી માગણી ખેડૂતોમાંથી ઉઠવા પામી છે। હું ધોરાજી તાલુકાનો ધોરાજી કોપરમાં રહું છું। મારી જમીન ફરણીની સીમમાં આવી, મેં 15 વીઘાની માંડવી વાવી હતી અને માંડવીની અંદર માંડવી થોડીક પલરી એટલે એમાંય 50% નુકસાની થઈ ગઈ। પછી આપને એમાં તો ડુંગળીના સારા ભાવ છે એટલે ડુંગળી વાવી, ઊંચા માઇલું બી લઈને વાવ્યું, આ 20 થી 22 હજાર રૂપિયાનો વીઘે ખર્ચો ચડે સાથે માલ તૈયાર થાય એટલે, પણ થોડુંક હવામાન સારું ન રહેવાથી ડુંગળી જોઈએ એવો પાક આવ્યો નથી, આવ્યો છે તો એના અત્યારે પોષણ ભાવ નથી મળતા। હવે 5 રૂપિયા કિલો ડુંગળી અમારી 100 રૂપિયાની મણ માગે છે તો અમારી પડતર જ 150 પોણા 200 રૂપિયાની તો પડતર થઈ ગઈ છે, તો બહુ નુકસાની આવે એમ છે ખેતીમાં। હવે જો એમાંય આ કોરોનો વાયરસ ને હિસાબે અત્યારે હાવ યાદ બંધ તો આ માલ અમારે નાખવો ક્યાં, આ હમણાં ચોમાસું આવીને ભૂરી ગયા છે તો આ માલ ન ગરીબની કસ્તુરી સમજીને મેં ધંધો કર્યો તો ન બે પૈસા અમે કમાણા નહીં, ગરીબના માણસોની હાથમાં નહીં આવે, આનો કંઈક નિકાલ થાય તો જ અત્યારે તો ખેડૂત બચી એમ છે, નહીતર આમાં ખેડૂતની બહુ હાલાકી ખરાબ છે। અમારે ચોમાસામાં જે વાવેતર કરેલું હતું તેમાં કમોસમી વરસાદને લીધે અમારે નુકસાન વેઠવું પડ્યું છે, તોય છતાં પાણીની તો વ્યવસ્થા હતી એટલે અમને એમ હતું કે શિયાળુ પિતમાં અમે કમાઈ લેશું, પણ શિયાળુ પિતમાં અમે ડુંગળીનું વાવેતર કરેલ છે જે અમારા મૂંઘા બિયારણ મૂંઘા દવા મૂંઘું ખાતર એનો અમે આમાં વાવેતરમાં બધું ખર્ચ કર્યું છે, જે એ અત્યારે અમારે પડતર કિંમત છે, અત્યારે તૈયાર થઈએ છે, માલ તૈયાર થઈ ગયેલ છે, ખેતરમાં તૈયાર માલ છે પણ કોઈ લેવાલી નથી, એટલે પડતર કિંમત કરતાં જે વેપારીઓ આવે છે એ માગણી અડધામાં કરે છે, અડધા ભાવમાં માગે છે, કેમ કે કોરોનાના હિસાબે બધા માર્કેટિંગ યાર્ડો બંધ છે, કોઈ વેપારીઓ આવતા નથી, તો અમારે શું કરવું, અત્યારે એટલી મુસીબતમાં ખેડૂત મુકાઈ ગયા છે કે આનું શું કરવું એનું કંઈ મગજમાં આવતું નથી।